33 કરોડ દેવતાઓ જ્યાં બિરાજમાન છે તેવી ગૌમાતાની પૂજાને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. ગાયોના લાભાર્થે અનેક યુવાનોએ પોતાના જીવન સેવામાં સમર્પિત કરી દીધા છે. ત્યારે જામનગરના એક એવા યુવાન કે જે બિઝનેસની સાથે સાથે ગૌશાળા અને ગૌ સારવાર કેન્દ્ર ચલાવે છે કે જેની સેવા કાબિલેદાદ છે. તો આવો જાણીએ અબ તકના આ વિશેષ અહેવાલમાં. જામનગરના ખોડિયાર કોલોની વિસ્તારમાં ગાયત્રી ગૌશાળા આવેલી છે, જ્યાં એક પણ રૂપિયાના સ્વાર્થ વગર ગાયોની ખૂબ કાળજી રાખવામાં આવે છે. માત્ર બીમાર અને અશક્ત જ ગાયોની સેવા કરવામાં આવે છે અને ખાસ વાત એ છે કે અહીંની ગાયોને દોહવાની સિસ્ટમ નથી, એટલે કે દૂધ વાછરડાઓને ધવડાવી દેવામાં આવે છે. જામનગરમાં રહેતા સિદ્ધરાજસિંહ સોલંકી આ સમગ્ર સેવા કાર્યના હિમાયતી બન્યા છે અને તેઓ છેલ્લા 20 વર્ષથી આ પ્રકારની ગૌશાળા ચલાવે છે અને અત્યાર સુધીમાં તેઓએ 500-700 બીમાર અને અશક્ત ગાયોને સાજી કરી અને તેમની સેવાનું ભાથું બાંધ્યું છે. જામનગરમાં ક્યાંય પણ બીમાર કે અશક્ત ગાય જોવા મળે તો પોતે પોતાના સ્વખર્ચે ટીમ સાથે આ ગાયને અહીં ગૌશાળામાં લઈ આવે છે અને ત્યાં ખૂબ જ કાળજી રાખી અને તેમને નવું જીવન આપવાના પ્રયાસ કરવામાં આવે છે. ગૌશાળા ઉપરાંત સારવાર કેન્દ્ર પણ ચલાવે છે અને જે પણ ગાયને જરૂર પડે તે ગાયને જરૂર મુજબ દવા, ઇન્જેક્શન અને આયુર્વેદ દવા પણ કરવામાં આવે છે અને આ માટે પશુ ડોક્ટરોનો પણ સંપર્ક કરી અને તેમના માર્ગદર્શન મુજબ સમગ્ર કાર્યવાહી ચાલી રહી છે. વાત કરીએ એમના ખોરાકની તો જે પણ ગાયો અને વાછરડા અશક્ત છે તેમને મિક્સ કઠોળની ઘૂઘરી ઉપરાંત કાજુ બદામ સહિતની વસ્તુઓ પણ ખવડાવવામાં આવે છે. એટલું જ નહીં, 5000 રૂપિયાની કિલો વેચાતી શિલાજીત પણ આપવામાં આવે છે. 5-6 લોકો દિવસ દરમિયાન સમયાંતરે સખત મહેનત કરી અને આ ગાયોને બચાવવા માટે પ્રયત્નો કરી રહ્યા છે. મારું નામ સિદ્ધરાજસિંહ નરેન્દ્રસિંહ સોલંકી છે. જામનગરમાં રહી છે, મેહુલનગર જૈન દેરાસરની સામે. અમે ગૌ સેવા અમારું કેન્દ્ર છે, 20 વર્ષ અમને અહીંયા થઈ ગયા છે. અપંગ, બીમાર, લુલા અને એક્સિડન્ટ વાળા કેસ જ અહીંયા લઈ આવી ને આજુબાજુના માની લ્યો ગામડેથી આવતા હોય તો એને એના માટે લઈ આવીને અહીંયા ઓપરેશન છે, માની લ્યો બીમાર છે એની તાત્કાલિક ટ્રીટમેન્ટ કરી, સિઝેરિયન છે, માની લ્યો ડોગ છે, એવી ઇમરજન્સી અમે ટોટલી સારવાર આપી દઈ, પછી આગળ એને ગાઈડન્સ કરી દઈ તમે આ જગ્યાએ જાઓ. અમે અત્યારે ઉનાળો મોસમ છે એટલે અમે અત્યારે તરબૂચ વધુ ખવડાવીએ છીએ. 9000 કિલો તરબૂચ લીધેલા છે, 3 ટન ખાવડી પછી ધ્રોલથી, ત્યાં સસ્તા પડે ત્યાંથી લઈ, સારા મળ્યા, કોઈ ખરાબ નહીં, કોઈ ફેંકી દેવા જેવા નહીં, આપણે જે ખાતા હોય એ જ ક્વોલિટી ખવડાવવાની. અમે દરરોજના 500-600 કિલો તરબૂચ કાપી, 100 તગારા ભરી, 5-6 ટબ ભરી, એ પછી બધા 80-90 ઢોર સંખ્યા છે આ ગાયુ માતા એના માટે ત્યાં રાખી દઈ. ઉપરાંત માની લ્યો એકદમ અત્યારે હમણાં ગરમી હતી તો અમે ગોળનું પાણી એની અંદર બરફ 100-100 તગારા ભરવાના ટબ બધું ઉકા ભેગું કરી ઠંડુ કરીને પછી પીવરા, જેથી કરીને એને લૂ ના લાગે. દવાની ટ્રીટમેન્ટ અમારા પાસે માની લ્યો સાવ અત્યારે એક લીવર ફેલ છે એને એક સિરપ્સ આવે છે હિમાલયના, એ કંઈક 500-661 રૂપિયાનો 500 ml બોટલ આવે છે, એ દરરોજ અમારે એને આપણે ચાની પીયાલી છે એ ટાઈપની, એવી 3 પી મારા પાસે 4-5 પેશન્ટ છે એવી રીતના એને પીવરાવીને દરરોજની પર ડે 3 બોટલ. બીજા પેશન્ટ છે એને અમે મગ ને સિરપ્સ ને આ ગ્લુકોઝ ને એવી રીતના એને પાઈ. સવારના માની લ્યો ચારો આવે, લીલું છે, કડપ છે, એ અમારા મશીન છે, મશીનની અંદર કટર કરીને અને મૂકી દઈને સાંજે અમે ખોળ, ગોળ ને મકાઈનું ભૂસું, 2 ખોળની ગુણી, 2 મકાઈના ભૂસા અને 2 ગોળના ડબ્બા, એ 3 ચીજ પલારી સાંજે ને પછી છે ને સવારે અથવા બપોરે આપી દે. કઠોળ છે, કઠોળ ટોટલી ચીજના છે, પછી સાવ બીમાર હોય માની લ્યો એક્સિડન્ટ છે, કુપોષણ છે કે હાલી નથી શકતી, સાવ દુબળી છે એને એના મારા પાસે વાલ, મગ, રાજમા, અડદ, ચણાની દાળ, મગની દાળ, લાલ ચોરી, સફેદ ચોરી ટોટલી કઠોળ છે એને અમે પહેલાં પલારી, પલાઈના પછી ક્રશ કરી, ક્રશ કરી પછી એને ઉકાળો કરી, એની અંદર ગુંદ, ઘી ટોટલી ચીજ આવી નાખવામાં પછી અમે એને પીવરાવી. હા, ડ્રાય ફ્રૂટ છે એ બચા છે, માવીના માની લ્યો બચા આવે છે મારા પાસે, ઘણા બચા આવતા એને અમે પહેલાં બદામને ક્રશ કરી નાખી પાવડર ને પછી 1 બોટલની અંદર 3-3 ચમચી નાખી, દૂધ 1 જ બોટલ આપી કારણ કે દૂધ એટલું બધું છે નહીં, આ બકરીનું દૂધ છે, બકરી જેમ આપતી હોય એમ પીવરાવતા જાય.